तो मावठानी मरचाना वावेतर पर माठी असर थई रही छे। राजकोट अने गोंडल तालुकामां कमोसमी वरसादथी मरचाना पाकने पारावार नुकसान थयुं छे। जूना नारणका गाममां मरचामां रोग आवाना कारणे खेडूतो परेशान हता, एवामां मावઠું થતા मरचानो ઊભો પાક સૂઈ ગયો છે। કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું વાગ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે। ખેડૂતોનું કહેવું છે કે લણણી કરવાનો સમય હતો ત્યાં જ પાકને નુકસાન થયું છે। રવિવારના રોજ રાજકોટ શહેર અને રાજકોટના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો અને તેના જ કારણે ખેડૂતોને પારાવાર નુકસાનીનો છે તે સામનો કરવો પડી રહ્યો છે। ખાસ કરીને ગોંડલ તાલુકાની અંદર અને રાજકોટ તાલુકાની અંદર મરચાનું વાવેતર થતું હોય છે અને ત્યારે મરચાને કયા પ્રકારનું નુકસાન પહોંચ્યું છે તે જાણીશું ખેડૂતો પાસેથી। શું કહેશો, કયા પ્રકારનું નુકસાન છે તે થયું હતું અને ગઈકાલે કેવો વરસાદ ને પવન કેવો હતો? પવન બહુ હતો અને વરસાદ ભી બહુ આવ્યો હતો ને પછી મરચી પાર ભાંગી ગઈ હે પવન ના કારણે ને મરચી ખરી ગઈ હે ને આ રોગ લાગી ગયો હે। એમ નહી, આ મરચી છે એ તો સુકાઈ ગઈ છે, તો આ કેટલા સમય પહેલાનું વાવેતર કરવામાં આવ્યું હતું ને કેટલા સમયથી આ સુકાઈ ગઈ છે? આ વાવેતર જુલાઈમાં કરવાનું આવ્યું હતું, વાવી હતી ત્યાં ને આ સુકાઈ તો હમણાં ગઈ હે, ફાલ આવવા માંડ્યો ને ત્યાં આમાં રોગ આવ્યો તો સુકાઈ ગઈ હે। ચોક્કસ અન્ય ખેડૂત છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું। ભાઈ, જોઈ શકાય છે કે આ મરચી અહીંયા સુઈ ગઈ છે, ગઈકાલે કયા પ્રકારનું અહીંયા વાતાવરણ હતું અને કેટલા વીઘાની અંદર આ વાવેતર કરવામાં આવ્યું છે અને કેટલું નુકસાન છે અંદાજિત? વાવેતર તો જુલાઈમાં કર્યું હતું અને કાલે વરસાદ ને વાવાઝોડું આવ્યું તો મરચી બધી ખરી ગઈ ને આડી પડી ગઈ છે। અંદાજિત કેટલા વીઘાની અંદર આ વાવેતર ને કેટલા ટકા નુકસાન છે તે થયું છે તમને, શું કહેશો? 7 વીઘા નું વાવેતર હે, આમાં એમ તો અંદાજ પ્રમાણે તો ઘણું નુકસાન થયું। અને પરિવારમાં કેટલા લોકો છો કે જે આની ઉપર નિર્ભર છો, આની તમારી રોજીરોટી કેટલા લોકો પરિવારમાં છે? પરિવારમાં 7 લોકો। ચોક્કસ તો સમજી શકાય છે કે ખેડૂતનો પરિવાર છે, 7 સભ્યોનો આ પરિવાર છે અને 7 વીઘાની અંદર મરચાનું છે તે વાવેતર કરવામાં આવ્યું હતું ને હાલ અત્યારે જ્યાં જોઈએ ત્યાં મરચાના જે છોડ છે તે આડા સુઈ ગયા છે અને તેના કારણે ખેડૂતને છે તે પારાવાર નુકસાની વહોરવાનો વારો આવ્યો છે। ખેડૂતનું કહેવું છે કે અગાઉ પેલા રોગ આવ્યો હતો તેના કારણે જે મરચી છે તે સુકાઈ ગઈ હતી અને ત્યારે પડિયા ઉપર પાટું છે તે કમોસમી વરસાદે પાડ્યું હતું, એટલે આમ એકંદરે જોવા જઈએ તો રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા અને ખાસ કરીને જે રાજકોટ તાલુકો છે કે જેની અંદર મરચાનું વાવેતર કરવામાં આવે છે ત્યારે મરચાની અંદર ખૂબ જ નુકસાન છે તે ખેડૂતોને પહોંચ્યું છે। કેમેરામેન અભય ત્રિવેદી સાથે અંકિત પોપટ, News18 ગુજરાતી, રાજકોટ। તો સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી બની છે। માવઠાના 24 કલાક બાદ પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે। ચુડા, ધ્રાંગધ્રા, મૂડી, વઢવાણ સહિતના વિસ્તારમાં ભરશિયાળે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા। કમોસમી વરસાદના કારણે વરિયાળી, જીરું, અજમો સહિતના પાકમાં વ્યાપક નુકસાન થયું છે। ઘઉં, ચણા સહિતના પાક તૈયાર થઈ ગયા હતા જે પલળી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે। સાંજે કાલ 4:30 વાગ્યે વરસાદ આવ્યો, આ તમે જોઈ શકો છો કે મારે 25 વીઘાનું જીરું છે, હજી ઉગી આવતું હતું જીરું અને ઉગી ગયું હતું પણ માથે આખા ચારા ભરી ગયા ને, એટલે અત્યારે જીરું બધું મને નમી, તમે જો તો તમને ખબર પડે, અને મારા ઢોરા કાજુ મેં કડબ જો રાખી હતી અહીંયા અને કડબ આખી ઢાંકેલી હતી પણ પવન એટલો આવ્યો ને કે કાગર બાગર બધું ઉડાડી દીધું છે, એટલે એટલી કાંઈ નુકસાની છે ને ખેડૂતને કે વાત જ ના પૂછું એટલી નુકસાની છે। ખાસ કરીને જીરું, વરિયાળી, અજમો, મેથી એવા પાકોને બહુ મોટા પાયે નુકસાન થયું છે અને ગઈ સાલ વરિયાળીના ભાવ 5000 રૂપિયા આવ્યા હતા, ખેડૂતોએ આ વખતે 80-85% વરિયાળીનું વાવેતર કર્યું છે એટલે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, તો રાજ્ય સરકાર આ બાબતમાં કંઈક વિચાર કરીને ખેડૂતોને સહાય આપે, નહીંતર ખેડૂતો પાયમાલ થઈ જાય છે। જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે સતત સંપર્કમાં રહી એમને સૂચનો પણ કર્યા છે કે આ પ્રકારના કોઈ ખેડૂતોને નુકસાન હોય તો એનું સર્વે કરી અને જો અમને પૂરી વિગત અને આંકડાઓ આપશે તો અમે પણ સરકારમાં એની રજૂઆત કરીશું અને આવી પરિસ્થિતિમાં એક જિલ્લાના પ્રતિનિધિ તરીકે અમે ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવીને સૌ રાજકીય આગેવાનો ઊભા છીએ। તો અગાઉના વાવેતરમાં કપાસનું ઓછું ઉત્પાદન અને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો બહાર નથી આવી શક્યા, એવામાં ખેતરમાં તૈયાર થયેલો પાક પલળી જતા ખેડૂતોને બેવડું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે।
पायमाल बनेला खेडूतो सरकार पासे सहायनी आशा राखीने बैठा छे। सुरेन्द्रनगर जिल्ला में कमोसमी वरसादे काळो कहर मचाव्यो छे। खास करीने सुरेन्द्रनगर जिल्ला में जो बात करवामां आवे तो मोटा प्रमाण में जे वरियाळी जीरू घऊं सहित पाको छे मोटा प्रमाण में वावेतर करवामां आव्युं छे। टीवी पर दृश्य में आप जोई शको छो कि वरसाद जे कमोसमी छे बंद थयाने अंदाजे 12 कलाक करता वधु समय थयो छे, छतां पण हजु जे खेतरो छे ए खेतरो में पाणी भरायेला छे, जेने लईने क्यांक ने क्यांक जे मोंघा भावनुं बियारण अने दवानो जे छंटकाव पाछळ जे खेडूतोए खर्च कर्यो छे ते लाखों रुपयानो जे खर्च छे ए तमाम जे खर्च छे पाणीमां वयो गयो तेवी स्थिति सर्जाई ने खेडूतोने मोटा प्रमाणमां नुकसान जाय तेवी शक्यता छे, जेने लई अने क्यांक ने क्यांक खेडूतोमां चिंतानी लागणी छे। गया वर्षनी वात करवामां तो गया वर्षे पण कमोસમી વરસાદ અને ત્યારબાદ જે કપાસના પૂરતા ભાવ નહોતા મળ્યા ત્યારે સતત બીજા વર્ષે કમોસમી વરસાદને લઈને ફરી એકવાર જે જગતનો તાજ છે એને માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતાની લાગણી જોવા મળી રહી છે। ત્યારે સરકાર દ્વારા આ મામલે તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય સહાય ચૂકવવામાં આવે તેવી પણ માંગ છે। જો આવો નવો વરસાદ હજુ આગામી એક દિવસ પણ રહેશે તો ખેડૂતો જે છે એ સાવ પાયમાલ થઈ જાય તેવી સ્થિતિને આરે આવીને ઊભા છે। અક્ષય જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, સુરેન્દ્રનગર। तो कमोसमी वरसादे जगतना तातने फरी निराश कर्यो छे। द्वारकामां खाबकेला कमोसमी वरसादथी खेडूतोने भारे नुकसानी भोगववानो वारो आव्यो छे। खंभाड़ियामां थयेला वरसादथी कपास, जीरू, ज्वार सहितना पाकोमां नुकसान थयुं छे। पशुओ माटे वावेला घासचारो पण ढळी जता खेडूतो चिंतामां मुकाया छे। अनेक विस्तारोमां करा सहित खाबकेला कमोसमी वरसादथी खेडूतोना पड़ता पर पाटू पड्या जेवो ताल सर्जायो छे। सरकार तरफथी वहेली तके सहाय चूकवाय तेवी खेडूतोए मांग करी छे। तो शियाळामां खाबकेला कमोसमी वरसादे भारे ताराजी सर्जी छे। दाहोद उपरांत देवगढ़, बारिया, लीमखेड़ा, झालोद तेमज धानपुरमां आकाशी वीजळी पड़ी हती। जिल्लामां 6 स्थळ पर आकाशी वीजळी पड़ता 4 व्यक्तिओना मौत थया, ज्यारे 8 जेटला पशुओना मौत थया छे। तो महत्वनुं छे कि वीजळी पड़वाथी 8 पशुओना मौत थया छे, मोटा प्रमाणमां नुकसान पण थयुं छे। तो मावठा दरमियान 6 स्थळो पर वीजळी पड़ी। तो हवे नजर करिए महत्वपूर्ण टॉप 3 हेडलाइन्स पर। मावठाना विराम बाद हवे आजथी कातिल ठंडीनी आगाही, तापमाननो पारो 2-3 डिग्री घटशे। राज्यमां मावठाथी थयेला नुकसानी सरकार चूकवशे सहाय, सर्वे बाद कराशे सहायनी चूकवणी। मोरबीनी विभूति पटेल उर्फे राणीबाने कोर्टमां रजू कराशे, पोलीस करशे रिमांडनी मांग।